જો અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે આ રીતે સર્ચ કરીને પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને અવનવી કોરોના વાયરસ અને એજ્યુકેશનને લગતી માહિતી મેળવો. થેન્ક યુ. હલો મિત્રો, હું એસ પટેલ, એપ્લાઇડ સાયન્સ ફાઉન્ડેશન અને પ્યોર એપ્લાઇડ સાયન્સ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું મિત્રો તમને આજે બતાવવા જઈ રહ્યો છું કરિયર ઓપ્શન્સ આફ્ટર ટ્વેલ્થ કોમર્સ. તમે બાર કોમર્સ તો કરી લીધું છે પણ તમને એ જ ખબર નથી કે હવે હું શું કરીશ. આ માણસ એવો છે કે જે મૂંઝવાયેલો છે કે બાર કોમર્સ તો એણે કરી લીધું પણ હવે હું શું કરીશ, હવે હું બિઝનેસમાં જઈશ કે ભણીશ. મિત્રો, બેચલર ડિગ્રી કરવી ખૂબ જ જરૂરી છે. એટલા માટે જો આ વિડીયો લાઈક તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે જેનાથી તમારે આ માણસ જેવી મુસીબત ના આવે. હવે આગળ જોઈએ તો હવે કરિયર ઓપ્શન્સ કયા કયા છે તમારી પાસે, તમે શું શું કરી શકો કોમર્સ કર્યા પછી. હવે હું તમને બતાવું છું તો તમે પહેલાં તો સીએ બની શકો. અત્યારે ઘર કોઈનું સપનું હોય છે સીએ બનવું, તો સીએ બનવું એટલું ઇઝી નથી મિત્રો. બીજું છે બેન્કિંગ સેક્ટરમાં તમે કામ કરી શકો. ત્રીજું છે તમે ઇન્ફોર્મેશન ટેકનોલોજી મીન્સ કોમ્પ્યુટર ફિલ્ડ અથવા આઈટી ફિલ્ડમાં પણ તમે કામ કરી શકો. તમે એડવોકેટ પણ બની શકો છો આ બાર કોમર્સ પછી. તો તમારે મિત્રો ટેન્શન લેવાની કોઈ પણ જરૂરિયાત નથી. તમે મેનેજમેન્ટ અને ટીચિંગ સેક્ટરમાં પણ કામ કરી શકો છો. તો તમારી પાસે ઘણા ખરા ઓપ્શન છે કોમર્સ કર્યા પછી. એટલે એવું ના સમજવું કે કોમર્સ મેં લઈ લીધું છે, હું હવે કાંઈ નહીં કરી શકું, હું આમ છું તેમ છું. તમે સાયન્સવાળા કરતાં પણ જાજા રૂપિયા કમાઈ શકો છો. તે હવે હું તમને આગળ બતાવું છું. ચાર્ટર્ડ એકાઉન્ટ તમે કઈ રીતે બની શકો, મીન્સ સીએ કઈ રીતે બની શકો. તો અહીંયા મેં તમને બતાવેલું છે કે તમે સીએ કઈ રીતે બની શકો. હવે હું તમને અહીંયા બતાવું છું. પહેલાં તો તમારે સીએનો કોર્સ સ્ટાર્ટ કરવાનો હોય છે. ઘણા બધા ઇન્સ્ટિટ્યૂશન ઓનલાઈન પણ તમને મળી જશે અને તમને ઓફલાઈન પણ મળી જશે કે જે સુરતમાં ઘણા આવેલા છે, અમદાવાદ, પુણે, બધી જગ્યાએ જ આવેલા છે. તમે સીએનો કોર્સ સ્ટાર્ટ કરી દીધો તો એમાં ચાર સબ્જેક્ટ આવશે મિત્રો, એકાઉન્ટ, લો, ઇકોનોમિક્સ અને એનાલિટિક્સ. હવે મિત્રો એ 200 માર્ક્સની એક્ઝામ હોય. કેટલા માર્ક્સની? 200 માર્ક્સની. તો એમાં તમે 50% માર્ક્સ તો તમારે લાવવા જ પડશે. મીન્સ 100 માર્ક્સ લાવો તો જ તમે આગળ વધી શકશો. નકર તમારે પાછી એક્ઝામ આપવાની, 100 માર્ક્સ આવે પછી તમે નેક્સ્ટ સ્ટેપમાં જઈ શકશો. તો હવે મિત્રો તમને હું નેક્સ્ટ સ્ટેપ બતાવી રહ્યો છું પણ તમે પહેલાં સ્ટેપ ઉપર જ ફોકસ કરજો. કેમ કે નેક્સ્ટ સ્ટેપમાં ફોકસ કરશો તો પહેલું સ્ટેપ તમે નહીં ક્લિયર કર્યું તો નેક્સ્ટ સ્ટેપમાં તમે જઈ જ નહીં શકો. એટલા માટે હું તમને ખાલી જાણકારી માટે બતાવી રહ્યો છું. પણ મિત્રો ખૂબ જ મહેનતની જરૂર હોય છે. સીએની એક્ઝામ એટલે કોઈ ખ્યાલ નથી કાંઈ. હવે બીજો સ્ટેપ એવો છે કે આઈપીસીસી એક્ઝામ માટે તમે પ્રિપેરેશન સ્ટાર્ટ કરો. હવે તે 700 માર્ક્સની એક્ઝામ છે અને તેમાં 7 સબ્જેક્ટ છે. હવે સ્ટુડન્ટે 40 માર્ક્સ તો એને લાવવા જ પડે કમ્પલસરી. 40% માર્ક્સ તો એને કમ્પલસરી જ લાવવા પડે મિત્રો. તો હું તમને એ બતાવવા જઈ રહ્યો છું કે અહીંયા તમે શું કરી શકો અને શું ના કરી શકો મિત્રો. હવે મિત્રો ત્રીજા સ્ટેપની વાત કરીએ તો હું એવી વાત કરવા જઈ રહ્યો છું કે તમારે 3 વર્ષની ઇન્ટર્નશીપ જેવું આવે છે આર્ટિકલશીપ, તે કમ્પ્લીટ કરવાનું હોય છે. આ 3 સ્ટેપ કરવો પછી તમે સીએની એક્ઝામમાં બેસી શકો. સો યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ વોટ આર ધ 3 સ્ટેપ્સ એન્ડ યુ હેવ ટુ કમ્પ્લીટ ધીસ 3 સ્ટેપ્સ. હવે હું મિત્રો તમને એ બતાવવા જઈ રહ્યો છું કે તમે આગળનો ઓપ્શન કયો છે તમારી પાસે, તો કે બેન્કિંગ સેક્ટર. જો અહીંયા મિત્રો ખૂબ જ મહત્ત્વનું આ ટોપિક છે. તમે જોજો આખો વિડીયો કેમ કે 6 ઓપ્શનની વાત કરવાનો છું. જો તમે એક પણ ઓપ્શન ચૂકી જશો તો તમે ખોટો નિર્ણય પણ લઈ શકો છો તમારી જિંદગીમાં. એટલે જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મિત્રો હું આ વાત કરું છું કે સ્ટુડન્ટ મસ્ટ કમ્પ્લીટ એટલીસ્ટ વન ઓફ ધ ફોલોઈંગ ગ્રેજ્યુએટ કોર્સીસ. અગર તમારે બેન્કિંગ સેક્ટરમાં કામ કરવું છે તો બીકોમ હોવું જોઈએ, અથવા તો બેચલર ઓફ ઇકોનોમિક્સ હોવું જોઈએ, અથવા તો બેચલર ઓફ ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટિંગ હોવું જોઈએ. હવે આ કોર્સ થઈ ગયા પછી શું? આ કોર્સ તો તમે કરી લીધો ગમે એમ કરીને, અહીંયાની યુનિવર્સિટીઓમાં અથવા અહીંયાની કોઈ કોલેજોમાં એપ્લાય કરી લીધું. ફોર એક્ઝામ્પલ તમારે કોઈ મેનેજમેન્ટનો કોર્સ કરવો છે તો તમે ડાયરેક્ટ યુનિવર્સિટીમાં એપ્લાય કરી શકો એમબીએ માટે. અથવા તમારે કોઈ બેન્કિંગ સેક્ટરમાં કામ કરવું છે બીકોમ, તો સુરત માટે ધારો કોલેજ બેસ્ટ રહેશે તમારે ભણવા માટે. એ તો તમે કરી લીધું પણ પછી તો પછી તમારે જોબ માટે એપ્લાય કરવાનું હોય છે. જે તમારી બધી પ્રોસેસ ઓનલાઈન આવે છે. અત્યારે જમાનો બદલી ગયો છે. તો તમારે બેંક કંઈક કન્ડિશન આપે છે તમને. કન્ડિશન એવી હોય છે કે તમારે પહેલાં તો ઓફર લેટર એનામાંથી જનરેટ કરાવવો પડે છે.
તમે ઇન્ટરવ્યૂ પાસ કરો, તમે કોલ ઇન્ટરવ્યૂ આવે પછી સ્કાઈપમાં પણ આવી શકે, વિડીયો કોલ પણ આવી શકે. તો હવે હું તમને એ બતાવવા જઈ રહ્યો છું કે કન્ડિશન પાસ કરો એટલે તમને બેંકમાં જોબ આસાનીથી મળી જાય છે. અને બેંકની જોબ એવી છે કે જે ગવર્મેન્ટ બેંકમાં લ્યો કે પ્રાઇવેટમાં લ્યો, તમારે બેંકની જોબ એટલે તમારે ગવર્મેન્ટ જ ગવર્મેન્ટ નોકરી જેવું જ હોય છે. સમય ઓછો અને એનો પગાર વધારે. મિત્રો, હું તમને આગળ બતાવું છું કે તમે આઈટી ફિલ્ડમાં પણ કામ કરી શકો છો. આ કોમર્સ કરો એટલે એવું નથી કે આઈટી ફિલ્ડમાં કામ ના કરી શકો. હવે હું તમને આગળ બતાવવા જઈ રહ્યો છું કે આઈટી ફિલ્ડમાં તમે કઈ રીતે કામ કરી શકો. તો મિત્રો હું તમને બતાવું છું કે આઈટી ફિલ્ડમાં તમે કઈ રીતે કામ કરી શકો. હવે ઘણી ઓપોર્ચ્યુનિટીઝ છે, આ બધું ઇંગ્લિશમાં લખેલું છે કેમ કે મારો વિડીયો ઘણા લોકો જોતા હોય છે વિદેશમાં, અમેરિકા, યુએસ, ઓસ્ટ્રેલિયા, કેનેડામાં પણ જોતા હોય છે અને અહીંયા પણ જોતા હોય છે. તો ઇંગ્લિશમાં લખેલું એટલે બધા જ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરી શકે. અત્યારે બહાર ભણેલો એટલે ઇંગ્લિશ અન્ડરસ્ટેન્ડ કરવું કોઈ મોટી વાત નથી મિત્રો, પણ થઈ જશે. પણ જરા પણ તમને ન સમજાય ન કંઈ, તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. તો સ્ટુડન્ટ મસ્ટ એપ્લાય ફોર અ કોર્સ લાઇક BCA એન્ડ BSCIT. હવે BSCIT એટલે શું? બેચલર ઓફ સાયન્સ ઇન્ફોર્મેશન ટેકનોલોજી. એવું નથી કે આ બેચલર ઓફ સાયન્સ છે એટલે કોમર્સવાળો ન જ કરી શકે, બિલકુલ કરી શકે કોમર્સવાળો. BCA એટલે બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન. હવે આ તમે કોર્સ કમ્પ્લીટ કરી લીધા પછી શું? હવે પછી તમે માસ્ટરમાં પણ જઈ શકો અને ડાયરેક્ટ જોબ પણ એપ્લાય કરી શકો. હવે તમારે જોબ એપ્લાય કરવી તો તમે ડાયરેક્ટ આ પોઝિશન ઉપર કામ ન કરી શકો. તમને આઈટી કંપનીમાં કોઈ પણ એક પહેલાં તમને ટ્રેનિંગ આપવામાં આવે છે. ટ્રેનિંગ આપ્યા પછી તમારે જે સિનિયર કામ કરતો એની નીચે તમારે આસિસ્ટન્ટ જેવું કામ કરવાનું હોય છે, પછી તમને પોસ્ટ મળે છે. તો તમે કઈ કઈ જોબની ચૂક કરી શકો તે હું તમને બતાવું છું. હવે તેમાં ત્રણ સ્ટેપની જોબ હું તમને બતાવું કેમ કે તે મોસ્ટ પોપ્યુલર છે અને તેમાં તમને ખૂબ જ પૈસા મળી શકે છે. અને સિસ્ટમ એનાલિસ્ટ, નેટવર્ક એનાલિસ્ટ, સોફ્ટવેર એન્જિનિયર એન્ડ સો ઓન. મિત્રો, બધા પૈસા પાછળ ભાગતા હોય છે. આપણે પૈસા પાછળ નથી ભાગવાનું, આપણે પ્રોસેસ પર ફોકસ કરવાનું છે કે પ્રોસેસ કઈ છે. પૈસા તો પાછળથી આવશે આપણી પાસે. તો આગળ વધીએ તો બીજો એનો ઓપ્શન છે હાઉ ટુ બીકમ એન એડવોકેટ. હવે તમે એડવોકેટ કઈ રીતે બની શકો? હવે આ તો ખૂબ જ સારી ફિલ્ડ છે મિત્રો. આની મારે તમને બહુ કંઈ ચોખવટ ના કરવાની હોય કેમ કે અત્યારે ખૂબ જ સારા એડવોકેટ બધા હોય છે. તો તમારે આના માટે ખાલી એક જ કામ, નાનું એવું કામ તમે કરશો, 3-5 વર્ષનું હોય છે જે કામ, તો એ કામ છે BCOM વિથ LLB. LLB સાથે BCOM જો તમે કરી નાખો એટલે તમે એડવોકેટ થઈ જાઓ અને થઈ જ જાઓ. અને જો તમારે લાઇસન્સ જો જોતું હોય તો તમારે 10 વર્ષ એની એડવોકેટની ઓફિસમાં કામ કરવું પડે એઝ એન એડવોકેટ, સિનિયર અથવા આસિસ્ટન્ટ એડવોકેટ, તો તમને આ એડવોકેટનું થઈ જશે. તો હવે આ થયા પછી તમને હવે કંઈ ઓપ્શન જ નહીં હોય? ના મિત્રો, હજી પણ ઓપ્શન છે. હું તમને બતાવું છું, હજી 2 ઓપ્શન છે. હવે તમે મેનેજમેન્ટ ફિલ્ડમાં પણ કામ કરી શકો કોમર્સ કર્યા પછી. હવે મેનેજમેન્ટ એટલે શું? ફોર એક્ઝામ્પલ કોઈ કંપની છે, હવે તેના ખરાબ મેનેજમેન્ટના કારણે તે લોસમાં જાય છે, તો તમારે શું કરવાનું છે? એના લોસને પ્રોફિટમાં બદલવાનું છે. એ જ તમારું કામ, બીજું કાંઈ કામ નહીં. હવે એના માટે તમારે 2 અથવા 3 કોર્સમાંથી કોઈ પણ એક કોર્સ કરી શકો તમે. હવે બિઝનેસ BBA અથવા બેચલર ઓફ ડિગ્રી ઇન હોટલ મેનેજમેન્ટ. હવે હોટલ મેનેજમેન્ટમાં પણ મિત્રો સારો સ્કોપ છે. આપણને લાગે કે ઇન્ડિયામાં મેનેજમેન્ટમાં કોણ રાખે, 5000 પગાર આપે? નહીં મિત્રો, ઇન્ડિયામાં નહીં તો બહાર તો ઘણો સ્કોપ છે મિત્રો. હોટલ મેનેજમેન્ટ ઓસ્ટ્રેલિયા, કેનેડા, US, આની માહિતી માટે તમે મારા નંબર ઉપર સંપર્ક કરી શકો છો, જે નંબર હું તમને આ વિડીયોમાં આપીશ અને આગળ પણ આપેલો હશે. તો તમે મારા નંબર પર કોન્ટેક કરી શકો છો. અગર તમને કાંઈ પણ પ્રોબ્લેમ, કાંઈ પણ માહિતી જોતી હોય આના વિશે, કોઈ પણ વિશે, તો તમે મને કોન્ટેક કરી શકો છો. તો આગળ વધીએ મિત્રો. આ કર્યા પછી તમારે જોબ માટે એપ્લાય કરવાનું હોય છે. જો તમે જોબ માટે એપ્લાય કરી દો, ઇઝીલી જોબ માટે એપ્લાય કરી દો, એની કન્ડિશન વિશે ક્રેક કરી દો એટલે તમને જોબ તો મળી જ જતી હોય છે. જો તમારે એબ્રોડ માટે કંઈ પણ જાણવું હોય તો તમે મને તુરંત કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. હવે નેક્સ્ટ જે લાસ્ટ એન્ડ ફાઇનલ છે, મેં આ વસ્તુ છેલ્લે હુકમ રાખેલી છે કેમ કે અત્યારે ઘણા લોકોને ટીચર નથી બનવું. પણ મિત્રો, ટીચરમાં જેટલી સ્કોપ છે ને એટલો ક્યાંય નથી. કેમ કે ટીચર તમે એકવાર થઈ ગયા, ફોર એક્ઝામ્પલ
તો તમે સુરતમાં પણ કામ કરી શકો. પછી કોઈ પણ સંજોગોની દ્વારા અમદાવાદ જવાનું થયું તો અમદાવાદ પણ કામ કરી શકો, બેંગ્લોર જવાનું થયું બેંગ્લોર પણ તમે કામ કરી શકો, એબ્રોડ જવાનું થયું એબ્રોડ પણ તમે કામ કરી શકો. આ એક જ એવી ફિલ્ડ છે કે બધે જ સ્કોપ, કોઈ પણ ખૂણામાં જો બધે જ સ્કોપ તમને જોબ મળી જાય. હવે આના માટે તમારી પાસે એક તો ફૂલ નોલેજ હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, કોઈ પણ ટીચર હોય તો ધારો કે મેથેમેટિક્સનો ટીચર હોય તો એને મેથેમેટિક્સનું ફૂલે ફૂલ જ્ઞાન હોવું જોઈએ. પણ આ કોમર્સની વાત છે મિત્રો, એટલે એકાઉન્ટ સ્ટેટ એવા સબ્જેક્ટ આવે છે તમારે, એના માટે ખૂબ જ તમારા પાસે નોલેજ હોવું જોઈએ. ઇકોનોમિક્સ છે, ખૂબ જ નોલેજ હોવું જોઈએ તો જ તમે આ ફિલ્ડમાં કામ કરી શકો. નોલેજ હોય, નોલેજ હોવાથી કામ નથી ચાલી જતું. તમારી પાસે કમ્યુનિકેશન સ્કિલ્સ અને સ્પીકિંગ સ્કિલ્સ પણ હોવી જોઈએ. તમે ઇંગ્લિશ મીડિયમમાં કામ કરો અથવા ગુજરાતી મીડિયમમાં કામ કરો, પણ તમે બોલી નહીં શકો તો આ ફિલ્ડ તમારા માટે કાંઈ કામની નથી મિત્રો. તો હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આ આવી ક્રિટિકલ સ્કિલ્સ છે જેના કારણે તમે આમાં કામ કરી શકો છો. તો હું તમને બતાવું છું કઈ કઈ સ્કિલ છે. તમે નોલેજ તમારું ડિલિવર કઈ રીતે, તમારી પાસે માનો કે 100% નોલેજ છે ફિલ્ડનું, 100% તો કોઈની પાસે ન હોય, વૈજ્ઞાનિક પાસે પણ ન હોય, માનો કે 70-80% તમારી પાસે નોલેજ છે. એમાંથી તમે 50% પણ કરી શકો ને તો તમે એક સારા ટીચર કહેવાય. બસ આજના વિડીયોમાં આટલું જ. તો હવે આપણે કાલે ફરી નવા વિડીયો સાથે મળીશું. થેન્ક યુ.